નમસ્કાર વિલાનુજી, આપનું સ્વાગત છે. આજે થોડુંક એનાલિસિસ કરીશું રાજ્યની અને દેશની મહત્વની એક ખબર જે ગઈકાલે રાત્રે આ બનાવ બન્યો છે. ઉત્તર પ્રદેશની અંદર માફિયા અને ડોન તરીકેની કુખ્યાતી ધરાવનાર અતિક અહેમદ અને તેના ભાઈ અશરફની ગઈકાલે પોલીસની હાજરીમાં જ હત્યા કરી દેવામાં આવી છે. અતિક મહમદ અને તેના ભાઈ અશરફની માથામાં ગોળી મારી અને હત્યા કરવામાં આવી છે અને ત્યારબાદ હત્યા કરનાર ત્રણેય હત્યારાઓએ પોલીસ સમક્ષ સરેન્ડર કર્યું હતું, જેના કારણે સમગ્ર ઉત્તર પ્રદેશની અંદર હાઈ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. માફિયા અતિક અને તેના ભાઈ અશરફની શનિવારે પ્રયાગરાજમાં હત્યા કરવામાં આવી છે, જ્યારે પોલીસ તેને મેડિકલ ટેસ્ટ માટે હોસ્પિટલમાં લઈ જઈ રહી હતી ત્યારે મીડિયાકર્મીના વેશમાં આવેલા ત્રણ વ્યક્તિઓએ તેના ઉપર એકદમ પોઈન્ટ બ્લેન્ક રેન્જથી અને માથામાં ગોળી મારી અને હત્યા કરી હતી. મીડિયા પર્સન તરીકે પોલીસને કડક જાપ્તાની અંદર ઘૂસી અને અતિક અહેમદ અને તેના ભાઈ ઉપર ફાયરિંગ કર્યું હતું. હુમલાખોરોની ઓળખ લવલેશ રાની અને અરુણ મૌર્ય તરીકે પોલીસે કરી છે અને તેમની પાસેથી મીડિયા કાર્ડ, કેમેરા અને માઇક પણ મળી આવ્યા હતા. ત્યારે આજે વાત કરીશું કે અતિકના આતંકનો અંત આવ્યો છે, પરંતુ ઘણા બધા સવાલો ઊભા થઈ રહ્યા છે, પ્રશાસન સામે થઈ રહ્યા છે, ઉત્તર પ્રદેશની સરકાર સામે, પોલીસ સામે અને મીડિયા સામે પણ ઘણા બધા પ્રશ્નો થઈ રહ્યા છે કે કેવી રીતે અતિક અહેમદની પોલીસની હાજરીમાં જ હત્યા કરી દેવામાં આવી. અતિક અહેમદના કાળા ઇતિહાસમાં જો ડોક્યુ કરીએ, તેના ભૂતકાળની અંદર જો ડોક્યુ કરવા જઈએ, તો યુપીની અંદર બાહુબલી તરીકેની કુખ્યાતિ ધરાવતો અતિક અહેમદ, એનો કાળો ઇતિહાસ એક સાથે જ ઘૂસાઈ ગયો છે. અતિક અહેમદ બે વાર ધારાસભ્ય, એક વખત સાંસદ બન્યો હતો અને ગઈ બે દિવસ અગાઉ જ તેના દીકરાની પણ પોલીસે એક એન્કાઉન્ટરની અંદર મોત થયું હતું. ત્યારે અતિક અહેમદ મનથી પણ તૂટી ગયો હતો અને ગઈકાલે રાત્રે પોલીસની ટીમની હાજરીમાં જ જ્યારે પોલીસ તેને મેડિકલ ટેસ્ટ માટે લઈ જઈ રહી હતી ત્યારે ત્રણ હુમલાખોરોએ તેના ઉપર નજીકથી ફાયરિંગ કરી અને તેની હત્યા કરી હતી. અતિક અહેમદના વર્ષો જૂના માફિયારાજનો તો અંત આવી જ ગયો હતો, પણ આજે તેની હત્યા સાથે યુપીમાં અતિક નામનો એક કાળો ઇતિહાસ પણ ઘૂસાઈ ગયો છે. યુપીમાં અતિક અહેમદની આગળ બાહુબલી શબ્દ લગાડવામાં આવતો હતો અને એના ભૂતકાળમાં જો ડોક્યુ કરીએ તો 17 વર્ષની ઉંમરે જ તેના ઉપર મર્ડરનો આરોપ લાગી ચૂક્યો હતો. કારણ કે અત્યારે ઘણા બધા સવાલો યુપી પોલીસ સામે, ઉત્તર પ્રદેશની સરકાર સામે થઈ રહ્યા છે અને વિરોધ પક્ષ ખૂબ જ જોરશોરથી આ બાબતનો વિરોધ કરી રહ્યો છે અને સરકારને બરખાસ્ત કરવાની પણ માંગણી કરી રહ્યા છે. ત્યારે આ હત્યાની અંદર જેનું નામ ઉછળી રહ્યું છે એવા અતિક અહેમદ, એ પણ કોઈ દૂધનો ધોયલો નહોતો. 17 વર્ષની ઉંમરે તેના ઉપર મર્ડરનો આરોપ લાગી ચૂક્યો હતો. તો આવો આજે જાણીએ કે યુપીનો આ બાહુબલી અતિક અહેમદ કોણ હતો અને તેની સામે કેટલા ગુના હતા. દેશના રાજકારણને અને ગુંડારાજને ઘણા બધા સંબંધો એ કોઈ નવી વાત નથી. રાજકારણમાં ઘણા લોકો એવા છે જે ખૂબ નાની અથવા તો માફિયાની દુનિયામાંથી નીકળીને આવ્યા હોય. અમુક લોકો નેતા બન્યા પછી તેમની છબી સુધારી લે છે અને અમુક લોકો યુપીના રાજકારણમાં જો વાત કરીએ તો મહત્વની ભૂમિકા ભજવનાર અતિક અહેમદે એની છબી સાથે કોઈ સમજૂતી કરી નહોતી. એની છબી પહેલેથી જ માફિયા તરીકેની હતી અને રાજકારણમાં આવ્યા પછી પણ તેણે પોતાની આ છબીને સુધારવાનો કોઈ પ્રયત્ન કર્યો નહોતો અને રાજકારણમાં મહત્વની ભૂમિકા તેણે ભજવી હતી. 3 દશકા પહેલાં જેવો તેનો દબદબો હતો, જેવો તેની ધાક હતી, તેવીની તેવી જ ધાક અત્યારે પણ હતી. તે હંમેશા માથા પર સફેદ રૂમાલની પાઘડી પહેરતો અને તેના નામની આગળ બાહુબલી શબ્દ લાગતું હતું. વાત કરી રહ્યા છે અતિક અહેમદની, તો અતિક સમાજવાદી પાર્ટીમાંથી ટિકિટ લઈ અને બે વાર ધારાસભ્ય બની ચૂક્યો હતો, એક વખત સાંસદ પણ બની ચૂક્યો છે. મર્ડર, ખંડણી, અપહરણ જેવા અનેક આરોપો અતિક અહેમદ ઉપર હતા. અતિક અહેમદનો જન્મ 10 ઓગસ્ટ 1962માં સાવરકી જનપદમાં થયો હતો અને અભ્યાસમાં તેને કોઈ ખાસ રસ નહોતો, એથી એણે હાઈસ્કૂલમાં નપાસ થયા પછી અભ્યાસ છોડી દીધો હતો. ઘણા બધા માફિયાઓની જેમ અતિક પણ ગુનાહિત દુનિયામાંથી રાજકારણમાં પ્રવેશ કર્યો હતો. પૂર્વાંચલ અને અલ્હાબાદમાં ખંડણી, અપહરણ જેવા ઘણા કેસમાં તેનું નામ આવ્યું હતું અને 1989માં માત્ર 17 વર્ષની ઉંમરે જ અતિક અહેમદ ઉપર મર્ડરનો ગંભીર આરોપ પણ લાગી ચૂક્યો હતો. આપણે વાત કરી રહ્યા છે અતિક અહેમદની. અત્યાર સુધીમાં નાની મોટી 196 ફરિયાદ, FIR અતિક અહેમદ સામે થઈ ચૂકી છે અને ઉત્તર પ્રદેશના લખનૌ, કોશાંબી, ચિત્રકૂટ, અલ્હાબાદ જ નહીં પરંતુ બિહારમાં પણ મર્ડર, અપહરણ, જબરજસ્તી વસૂલી જેવા કેસ નોંધાયેલા છે અને તેની વિરુદ્ધમાં સૌથી વધુ ઇલ્હાબાદમાં, જેને હાલ પ્રયાગરાજ તરીકે ઓળખવામાં આવે છે, અને એ જ પ્રયાગરાજમાં ગઈકાલે મેડિકલ કોલેજની અંદર જ તેની હત્યા કરવામાં આવી છે. ત્યાં એના ઘણા બધા કેસ નોંધાયેલા છે. કાનપુરમાં પણ તેની સામે 5 કેસ નોંધાયા હતા જેમાંથી તેને નિર્દોષ જાહેર કરવામાં આવ્યો હતો.
રાજકારણમાં અતિક અહેમદનો સૌથી પ્રવેશ પ્રથમ પ્રવેશ કેવી રીતે થયો, કેવી રીતે તેનું પહેલું પગલું રાજકારણમાં પડ્યું તો જોઈએ તો ગુનાની દુનિયામાં નામ કમાઈ ચૂકેલા અતિક અહેમદને સમજાઈ ગયું હતું કે સત્તાની તાકાત કેટલી મહત્વની હોય છે. કારણ કે સત્તા એ રાજકારણ વિના મળતી નથી, ત્યારે તેણે રાજકારણમાં આવવાનું પણ નક્કી કર્યું અને 1989માં તે પહેલીવાર ઇલાહાબાદ વિધાનસભા સીટથી ધારાસભ્ય બનેલો અને 1991 અને 1993માં અપક્ષમાં રહીને પણ ચૂંટણી લડી ચૂક્યો હતો, ધારાસભ્ય પણ બન્યો હતો. 1996માં આ જ સીટ ઉપર તેને સમાજવાદી પાર્ટીએ ટિકિટ આપી અને ફરી ધારાસભ્ય બન્યો. અતિક અહેમદ 1999માં પણ અપના દળ પાર્ટીમાં જોડાયો અને 2002માં આ જ પાર્ટીમાંથી ફરી ધારાસભ્ય બન્યો હતો. 2003માં જ્યારે યુપીમાં સરકાર બની ત્યારે અતિક અહેમદે ફરી મુલાયમસિંહનો હાથ પકડ્યો. 2004ની લોકસભા ચૂંટણીમાં સમાજવાદી પાર્ટીએ તેને ફૂલપુર સંસદીય વિસ્તારમાંથી ટિકિટ આપી અને તે ત્યાંનો સાંસદ પણ બન્યો હતો. આમ ઉત્તર પ્રદેશની સત્તા મે 2007માં માયાવતીના હાથમાં આવી ગઈ અને બધા જ નિર્ણયો જ્યારે અતિક અહેમદના ખોટા પડવા માંડ્યા ત્યારથી અતિક અહેમદને પડતીની શરૂઆત જાણે કે થઈ ગઈ હતી. અતિક અહેમદ કેવી રીતે પોતાના ગુનાઓને અંજામ આપતો હતો એની મોડસ ઓપરેન્ડી જોવા જઈએ તો એ આ રીતે પોતાના મેસેજો પહોંચાડતો હતો. અતિક અહેમદનું મહત્વનું એક રહસ્ય હતું અને ઘણું રસપ્રદ હતું કે તેણે ચૂંટણી દરમિયાન ક્યારેય પણ ફંડ ઉઘરાવવા ગયો નથી. કોઈને ફોન કરીને કે ડરાવી ધમકાવીને પણ તેણે ફંડ લીધું નહોતું, પરંતુ પોતાના શહેરના પોસ્ટ વિસ્તારની અંદર તે પોસ્ટર લગાવડાવતો હતો જેમાં લખવામાં આવતું હતું કે તમારા વિસ્તારના પ્રતિનિધિ પાસેથી તમારી પાસેથી સહયોગની અપેક્ષા રાખે છે, મત આપો, ગરીબને જીતાડો. આ બેનરમાં લખેલા શબ્દો વાંચી અને લોકો અતિકના ઘરે ફંડ મોકલાવી દેતા હતા. એટલું જ નહીં, તે તેના ખાસ માણસને મેસેજ આપવા માંગતો હોય તો વિવિધ ન્યૂઝ પેપરમાં જાહેરાત આપતો હતો જેમાં લખ્યું હતું કે શું કરવું છે અને શું નથી કરવાનું. તે 2004માં વિધાનસભા ચૂંટણીમાં ફૂલપુરથી સમાજવાદી પાર્ટીની એક ટિકિટ પર સાંસદ તરીકે પણ ચૂંટાઈ આવ્યો હતો. આમ અતિક અહેમદને જો જોવા જઈએ તો એ ખૂબ જ મહત્વનું પાસું બની ચૂક્યો હતો, મહત્વનું પ્યાદું બની ચૂક્યો હતો. આમ તેની સામે રાજુ પાલને પણ ઊભો કરી દેવામાં આવ્યો હતો. રાજુએ અશરફને હરાવી દીધો હતો. પેટા ચૂંટણીમાં પણ જીત નોંધાવીને પહેલીવાર ધારાસભ્ય બનેલા રાજુ પાલની અમુક મહિના પછી 25 જાન્યુઆરી 2005માં ધોળા દિવસે ગોળીમારીને હત્યા કરી દેવામાં આવી હતી. આ હત્યાકાંડમાં પણ સીધી રીતે અતિક અહેમદનું નામ અને તેના અશરફ ભાઈને આરોપી બનાવી દેવામાં આવ્યો હતો. બહુજન સમાજવાદી પાર્ટીના ધારાસભ્ય રાજુ પાલની હત્યામાં નામજોગ આરોપી થયા પછી પણ અતિક અહેમદ સાંસદ તરીકે કાર્યરત હતો અને એના કારણે ચારેય બાજુ તેની ઘણી નિંદા પણ થઈ રહી હતી. અંતે મુલાયમસિંહે ડિસેમ્બર 2007માં બાહુબલી સાંસદ અતિક અહેમદને પાર્ટીમાંથી બહાર કાઢ્યો હતો. અતિકે રાજુ પાલ હત્યાકાંડના સાક્ષીઓને ડરાવવા ધમકાવવાનો પણ પ્રયત્ન કર્યો હતો, પરંતુ મુલાયમસિંહની સત્તા જવાના કારણે અને માયાવતી સત્તા ઉપર આરૂઢ થતાં જ તે સફળ ન થઈ શક્યો હતો અને ધરપકડના ડરને કારણે અતિક અહેમદ ભાગતો ફરતો હતો. તેના ઘર ઉપર કાર્યાલય સહિત 5 જગ્યાની સંપત્તિ કોર્ટના આદેશ પછી જપ્ત કરી લેવામાં આવી હતી અને તેની ઉપર ઉત્તર પ્રદેશ પોલીસે 20,000 રૂપિયાનું ઇનામ જાહેર કર્યું હતું. આમ સાંસદ અતિકની ધરપકડ માટે પરિપત્ર પણ જાહેર કરવામાં આવ્યો હતો, પરંતુ માયાવતીના ડરના કારણે તેણે દિલ્હીમાં સરેન્ડર કરવાનું પણ વિચાર્યું હતું. માયાવતી સત્તામાં આવતા જ અતિકની હાલત બગડી ગઈ હતી. અતિક અહેમદ ગુજરાતની જેલમાં કેવી રીતે આવ્યો એ પણ એક ખૂબ રસપ્રદ વાત છે. 19 માર્ચ 2017માં યુપીમાં યોગી આદિત્યનાથે મુખ્યમંત્રી તરીકેની શપથ લીધા ત્યારે તે 2 વર્ષ સપામાં ધારાસભ્ય રહ્યો હતો અને 26 ડિસેમ્બર 2018માં ઉત્તર પ્રદેશના મોટા વેપારી મોહિત જયસ્વાલને અતિકના માણસોએ ધમકી આપી અને તેનો બધો જ બિઝનેસ અતિકના નામે કરવા માટે તેને ધમકાવ્યો હતો, ટ્રાન્સફર કરવા માટે દબાણ કર્યું હતું અને મોહિત જયસ્વાલે કોઈ પણ પ્રકારના ડર વિના અતિક સામે કેસ કર્યો હતો. ત્યાર પછી તેને દેવરિયા જેલમાંથી બરેલી જેલમાં લાવ્યો હતો. અંતે આ કેસની સુનાવણી પહેલા હાઈકોર્ટ અને પછી સુપ્રીમ કોર્ટમાં પહોંચી હતી. સુપ્રીમ કોર્ટે આ સુનાવણી સીબીઆઈને સોંપી હતી અને અતિકને યુપીની બહાર અમદાવાદની સાબરમતી જેલમાં હાઈ સિક્યુરિટી જેલમાં રાખવામાં આવી રહ્યો હતો. એ સાથે દેવરિયા જેલના 5 કર્મચારીને સસ્પેન્ડ પણ કરી દેવામાં આવ્યા હતા અને પછી અતિકને અલગ અલગ 2 કેસમાં અમદાવાદથી પ્રયાગરાજ લઈ જવામાં આવ્યો હતો અને તેની સામે ઉમેશ પાલ હત્યાનો કેસ ચાલી રહ્યો હતો. 15 એપ્રિલ 2023ના રોજ આ કિસ્સો બન્યો હતો. 19 માર્ચ 2017માં યુપીમાં યોગી આદિત્યનાથે મુખ્યમંત્રી તરીકે શપથ લીધા ત્યાર પછી આ બધા હાઈ પ્રોફાઇલ ડ્રામા બન્યા હતા. આમ યુપીના બાહુબલીનો કાળો ઇતિહાસ ભૂસાઈ ગયો હતો. અતિક અહેમદ જે 2 વખત ધારાસભ્ય રહી ચૂક્યો છે, 1 વખત સાંસદ બની ચૂક્યો છે અને બાહુબલી તરીકેની છબી ધરાવતો અને કુખ્યાત માફિયા તરીકેની છબી ધરાવતો અતિક અહેમદને ગઈકાલે પ્રયાગરાજમાં મેડિકલ ટેસ્ટ માટે લઈ જઈ રહેલા પોલીસ
કાફલાની સમક્ષ જ એની હાજરીમાં જ્યારે તે મીડિયા સમક્ષ બાઇટ આપી રહ્યો હતો ત્યારે મીડિયા કર્મીના સ્વાંગમાં આવેલા ત્રણ લોકોએ તેને નજીકથી રિવોલ્વર વડે ગોળી મારી અને તેની હત્યા કરી નાખી હતી. તેની સાથે તેના ભાઈ અશરફની પણ હત્યા કરવામાં આવી હતી, જેના કારણે સમગ્ર ઉત્તર પ્રદેશમાં પ્રયાગરાજમાં ચકચાર મચી જવા પામી હતી. ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે તાત્કાલીન બેઠક બોલાવી હતી અને ત્રણ સભ્યોની કમિટી રચી અને આ જે હત્યાકાંડ છે તેની તપાસના આદેશો આપી દેવામાં આવ્યા છે. અત્યાર સુધીમાં જો જાણવા મળ્યા પ્રમાણે 17 પોલીસ કર્મચારીઓને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે. વિરોધ પક્ષ દ્વારા ખૂબ જ આનો વિરોધ કરવામાં આવી રહ્યો છે કે યુપીની અંદર ખૂબ જ અંધાધૂંધી ચાલી રહી છે અને આ એન્કાઉન્ટરો થઈ રહ્યા છે અને ખૂબ જ મોટા પ્રમાણની અંદર ધમાલ કે કોઈ પણ પ્રકારની અરાજકતા ના ફેલાય તે માટે સરકાર દ્વારા સમગ્ર ઉત્તર પ્રદેશની અંદર કલમ 144 લાગુ કરી દેવામાં આવી છે, જેના અનુસાર 4 કરતાં વધારે વ્યક્તિઓને ભેગા થવા ઉપર પ્રતિબંધ મૂકી દેવામાં આવે છે. આમ યુપીના બાહુબલી અતિક અહેમદનો અંત આવ્યો છે, તેનો કાળા ઇતિહાસને ભૂસી નાખવામાં આવ્યો છે. ત્યારે લોકો સવાલ વિરોધ પક્ષ કરી રહ્યા છે કે ઉત્તર પ્રદેશની અંદર યોગી આદિત્યનાથે કહ્યું હતું કે માફિયાઓ કો મિટ્ટી મિલા દેંગે, એ વાતને સત્ય સાબિત કરી બતાવી હોવાના પણ આરોપો થઈ રહ્યા છે. નમસ્કાર.